અમારા ધાલા બાપાને બોલાવે છે પણ અમને બધા ગળતી નો કરતા વારાફરતી પગે લાગજો આવે શું કે પણ ભાઈ મરે હવે જોને બહુ હારીએ અરે રે યજ બેની મરે જોન 10,000 પણ બાલા પણ માજના માવતર મરે એ આજ જન ચારે દશનાય વાવા સાહેબ જેથી આ દીકરાનું મૃત્યુ પામ્યો ને પણ તેથી વાટના ગામની ધરતી નહોતી હો બાપ તેથી અમદાવાદની થઈ ગયું ને માલપા એમ કેવા હાલ મારો બાપ બોલો મારો બાપ બોલો એ મારો કુળનો જેને કણાયેલ મોર કહેવાય બાપ એ હા બાબા પણ મારા કુળનો કણાયેલ મોર અરે આજ તે તો હેરી લીધો મારા રાણી જદી તો કે ઘડીક રમાડવા છે પછી મારો દાદા દાદાને પછી જે એની કઈ કહાની છે મારા બાપલે કેવી છે પણ શું કે બાપ એ રમવા લઈ આવો દાદા રમવા લઈ આવો જો બાંભવારે કુળમાં પણ હવે ઘડીક સમજો 5 મિનિટ રમાડો છે પણ ફૂલ ને તો ફૂલની પાકડી વધાવી લીજો પણ બે હાથની તો તાલી મારા બાપલે બધા પાડજો એ એકે બાઈકી નો નતા તાલી પાડો મારો બાપ એ આજ મારો બાપ બોને ધાલો બાપો બેસું બાપ
આ જો ગમે ન હોય હવા મહિના સુધી હાથે રાખો હવા મહિને તો સારું કરે છે મને પોતાને ચાલે છે હોય મારે બતાવો થાય મારો તમારા પારે પૈયા લાગવા કેમ નતા આવી લગતી શું છે નહીં એવું દિવસથી ભાગે છે કે માગી એમ શું કારણે તો માગતું હોય તો ભૂલ થઈ ગઈ હોય લાગતો નહીં ગમે એ રાખવાની ભૂલ થઈ હોય મારા માન વિશે થઈ જાય ભૂલ તો કઈ નથી થઈ હતી ને પારે અત્યારે પારે જઈને પૈસા લાગી જાય તો આપણે ઘૂઘરા જેવી ન કરો હવા મહિનો હોય તો ખીલી ખટકો થાવ તો મને આવતી નહોતી અહીંયા આવવામાં હું અત્યારે આવી તૈયારી અને પછી હવા મહિને પૂછવાનું બરોબર એને આજ નહીં પણ ચેતુલા નથી આવતો તમને કેવી ને તમારા થોડીમાં વાત પટે નહીં કોઈ અમારા ભાઈમાં ખાવા બોલો ફરક આમાં દાદા મન ખંજેરું કરે લઈ લો કે યાર એ મારી ભૂલ રાખો ને નથી આપણે બોલ નહીં જે હોય મારી દાદા મન ખંજેરું કરે લઈ લો વર્તની વાત અરે રે યાજી ઓલું જગમાં રાખવા મારા બાંભવા કુળમાના જેથી તમે જન્માન અને જેથી જન્મીને પછી જેથી મૃત્યુ પામ્યા ને તેથી તો 13 જ મહિનાનો એ સાહેબ 2 વર્ષનો 5 વર્ષનો 25 વર્ષનો નહીં પણ સાહેબ 13 જ મહિનાનો દીકરો તમારો ઝાલો બાપુ બાપ પણ એ મારો ઝાલો દાદાને ઘડી રમાડી પણ બધા પગે લાગી લો પછી હા બાપા પણ બધા વારામાંથી પગે લાગીને પછી ઘડી કેના લડાવવા છે મારા બાપ દે એ રમવા લઈ આવ્યા દાદા રમવા ને આવ્યા જો ઝાલા રે બાપા મારા રમવા ને આવ્યા જો
સાહેબ આ દાદાની 4 બોનું છે. મારા ઝાલા દાદા, મારા ઝાલા દાદા, મારા ઝાલા દાદા. જો આજ તારી બેન તારા આંગણે આવી હોય તારા પગ જાગતી હોય ને. અને દાદા હું રાવણદેવનો દીકરો એટલું કહું છું કે ચારેને દુઃખ છે. અને જો તારી બેન ના આવડા તું નો લીખ તો મારા ઝાલા દાદા બીજું કોણ લોખે બાપ હે? તો હેઠે બેજો મારો બાપ વાર પર. આજ મારા બાપની મિલકત હતી ને, આજ મારા પુત્રને કોઈ પૂછો ચારે બોનું ન પૂછ્યું પણ મને આજ ભૂરથને ન પૂછ્યું એટલે બોલ બા. હા નમે જાવું પડે. હા સમજો આવે તો મારા ઉતરવાનો હાશ નો લોરી પણ હાલે મારો ઉભો થાવો લે. હા બોલી બીજું ન બોલું લે. હા ભાઈ હવે ઉપર 4 બોનું ભેગી હજી મેં કહું હજી માની જાવ તો કહું તમને નહીં માનો એ તમને કહીએ કા નથી કરવા મારો ભૂખને એક વધાવો લે. અરે બતાવો મારો મારા બાપ ની મિલકત મારે કોના આશરે થવું પડ્યું? સમજે જેવી વાત છે સમજો. મારા બાપ નહીં ને કઈ બાપ નો તો કુટુંબ ને નથી થયો બરોબર. આ તો હું તો બેઠો હતો ને એની મારો વધાવો લીધો તમે એ કયા ખબર ઓલા દોડી ધરાણી વાદી લગન તો હાથમાં આવું તો નિશ્ચય બાપા સોર કસરું થાય માવતર ખબર કરો સમજો ખમા કહી દો મારા બાપ ગમે એમ તો દીકરીઓ છે ને બેનું ખુવાશી છે મારો બાપ. બે બધા પડશે એટલું મારા વીરની વાત કોણ હમણાં ક્યાંથી હવે મારો વીરલો એ મારા ચાલા જો તારી હવે બેડવા સાહેબ 4 બેનો પાસે એક જણો વીર એ ભલામણા માણા તો દીકરા માટે તો પાણા એટલા પીર કરી નાખે સાહેબ પણ 4 દીકરીની માથે મારા ખેતા બાપાના ઘરે મારે બધીમાંના ઘરે એમ કહેવાય 4 દીકરીની માથે એક દીકરો દીધો ને એ મારા રામને કઈ નહીં કોઈ પણ સમજો મારા રામે
કીધું બાબે આજા કેરો કાટકો મારો આજ ગાંઠથી છૂટી ગયા યાર રે આજા કેરો કાટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો અરે મમતા રૂવે જબ વેરુમાં મમતા રૂવે જબ વેરુમાં વીરડો ફૂટી ગયો કાળજા કેરો કાટકો મારો મારા ઝાલા દાદા જેથી બાંભવા કુટુંબની માલમાંથી તમે વિદાય લીધી ને તેથી તો મારા બાંભવાના ઘરનું આંગણું એક એક આંગણું હોનું લાગતું હતું બાબે તો મારો કુળનો કળાયલ મારો મોર વિયો ગયો બાબે ધોરી રે ધજાયું બાપા તારી રે ભરૂકતી બેઠો માર ભગવાન કુળમાં બાપા બેઠો માર બાબવાના કુળમાં બાંભવાન કુળમાં જાણા હે દાદા બાંભવાન કુળમાં બાંભવાન કુળમાં પૂજાણા હે બાપા બાંભવાન કુળમાં પૂજાણા એ વધારે મારા બેનની મારા બાપ
મનથી મારું મને એક મારું કુટુંબ એક મને એક શાંતિદાર મને ઉભો હોય ને કુટુંબની લાખોની ભૂલ હોય મારા માંડવા દાદા ભલો એક નહીં પણ બીજા 500 ગો હાયલા જન જેથી સંકટ પડે જેથી મને રાજ્યના સંભાળન જેથી પુનઃ ન પહોંચી ગયું તો મને
જો મને યાદ કરો ને અને તમારો દુઃખનો ભાગ્યો ન બની જાવ ને તો મને બાપુ કુટુંબમાં કારો ડાક પડે બાપુ. મારા ભીમના જગતમાં મારા બાપ આ તારું જબડું કાઢું તો કે જાલિયા ઝાલ્યું છે ને હે કે જાલિયા ને જબડું કાઢું ઝાલ્યું છે ને પણ કદાચ જગતમાં જો મને અટૂટ વિશ્વાસ મારા જાડા ઉપર હોય ને એ મારા ભીમના કદાચ તને રામના તેડા આવે ને આ બુઆ ખબર તો મારા બાપ હે કે મારા ભીમા બુઆ કદાચ તને રામના તેડા આવે તારા કાનાની માંડમાં મારા જાલિયા નામની જો કદાચ રાખડી બાંધી હોય ને અને અમરાજા એ કે જમરાજા વ્યક્તિ તારા જીવને લેવા આવે અને મારા ઉપર જો અટૂટ વિશ્વાસ હોય ને એ મારા ભીમના જો યમરાજન પાસા થકેલી ન મૂકું ને તો હું ક્ષત્રનો દીકરો આજ હું જાલિયો બની જાઉં મારી માને નથી જોઈ બાપ એ મારો બાપ ખેતને મારા ખેતના બાપને એટલો ઓળતો હતો ને કે મારે ચાર દીકરીઓ મને ભગવાને દીધી છે ને પણ ચાર દીકરીની માથે મને મારો ઠાકરે મને દીકરો દીધો છે સાહેબ કેવો એને હરખ છે પણ એક દિવસ સમય એવો કાળનો દિવસ આવ્યો કાળનો દિવસ આવ્યો પણ મારો ઠાકર એક દિવસ તો ગામત્રે વિયો ગયો છે બાપ આવ્યો મારા બાપ એ એક દિવસ મારો ઠાકર બોલ મારા બાપ પાદો હતો ભલા મારા દીકરી કુવાસી નો થઈને બેઠો પર કુવાસી મારી રેણી અને રહી છે બાપા એ તો બોનું છે દીકરીયું છે એ તો કદાચ તારા રેણી કાણી ભૂલી જાય અને હવે તો તું તો માવતર છો તારે તો સમજો ખમા સિવાય બીજું કઈ ન કહેવાય મારા બાપ હે પણ ચાર દીકરીની માથે એમ કહેવાય થોડા દાણા દાદા કાકા તો એક નહીં આખા મારા કુટુંબ આજ મને સંભાળીને પણ મને ભૂલી ગયા પણ આજ એટલી કુવાસી નો જોઈજો ભૂલી પડતી ને જેથી મને સંભળાતી મને ભૂલતી નહીં હો ભલો મારા બાપ એ ચાર બહેનોને મારી એટલી વિનંતી હું રાવણદેવનો દીકરો એટલું કહું છું હા એ તો મને ખબર છે પણ આ બાંભોની જેટલી દીકરીઓ છે ને બધાને એટલી હું વિનંતી કરું છું બાંભાને બધાને વિનંતી કરું છું મારા બાપ એ બાંભાની દીકરી ગમે હારે હોય ને એ કદાચ તમારા હારેની માલપા તમારી માતા જો તમને જવાબ ન દેતી હોય એ તમારી પીરની માલપા એ તમારી બૂટને મેળની કદાચ જો ગામત્રે વહી ગઈ હોય ને તો એકથી જો પણ જાલિયાને યાદ કરો ને તો ઘરના બાઈને આવીને ઉભો ન રહી જાવ ને તો બાંભોનો કુળ બને આ જાલિયાને ખોટ કરી નાખો
બેઠેલો તો મને જાલિયાને ખબર પડે ને એ મારા બાપોના ઘરના આંગણે આંગણે આંખો મારો અને જેના જેના ઘરે દુઃખ હોય ને એ મારી ખોઈની મન પર લઈ અને મારી માતૃની જે તલાવ છે ને એ તલાવમાં નાખી ન દઉં ને તો બાપુ તમારો ચાલો નો કરી જાઓ બાપે ચાલ મહિલા વધાવો ગુના તમે મારો નવરંગો ભલો બાપા ભલો વિશ્વાસ છે પૂછો ને હાથ તારો બાપ બધી માણસે પોતાના દીકરાને તાવ કર્યો આવ્યો ને કોણ હોને મારી પર મોજ આવી જાય 100 રૂપિયા પણ મને રાવણ દેવને પાત્ર કરાવવા મે મારી લીલા લીમડા વાળી મેલડી જાજુ આપે બાપ એ સાહેબ ખોડાની માલપા માથો લઈ
અને જટ બધીમાં ગોયડી હો પાંચ મિનિટ મારે દર્શન કરો મારા બાપની હવે એ ખોળાની બાજુમાં પોતાના દીકરાને લઈ અને દવાખાનું સાહેબા આ હાલનું આપણે અમદાવાદમાં જૂનામાં જૂનું દવાખાનું હોય તો વાડીલાલ દવાખાનાની માલમાં ખોરામાં બરોબર પોતાના દીકરાનું માથું છે છોકરા દીકરાને આંચકા ઉપડી ગયા ખેતો બાપા હાજરમાં નથી પણ બધીમાં પોતાના દીકરાને લઈ અને દવાખાનાના પગથિયા ચડીને બાપે દવાખાનાના પગથિયા ચડી મારા દીકરાને કોઈ દી તકલીફ પડ્યા નહીં સાહેબ પોતાના દીકરાને તકલીફ પડીને આંસકા ઉપડ્યા ને સાહેબ 5 વર્ષનો ને 25 વર્ષનો ને 20 વર્ષનો ને ખાલી 13 જ મહિનાનો જેનો દીકરો બાપ હે અને પગથિયા આપ્યો દવાખાના સળવા જઈને ભાડીને સાહેબ પેલું બીજું અને ત્રીજું પગથિયું ચડીને મારા રામને મારા ઠાકરને મારા ભગવાનને એ આના ઘરમાં દીવો નહીં થવા દેવો હોય મારા ખેતિયાના ઘરમાં બાપ એ મારો બાપ પેલું બીજું અને ત્રીજું પગથિયું બધીમાં ચડીને તા તો મારા ખેતા બાપાના ઘરની માલમાં દીવો હતો ને એ સાદી દીવો અંધારું થઈ ગયું એ મારા જાલિયાના પ્રાણ વ્યાજ ગયા દવાખાનાના પગથિયા સરતા મારો જાલિયો મન બેલી આલો ગયો દુલત ગત માયા પોતાની માસીને લઈને ચડવા જઈને સાહેબ પેલું બીજું ત્રીજું પગથિયું ચડીને તો સાહેબ આ ઝાલા બાપાએ પોતાના પ્રાણ ત્યાગી દીધા છે એટલે એટલો બધો આંસકો લાગ્યો પોતાના બાપને ખબર પડી તો કે કીધું કે હે ખેતિયા તારી બહુ બધી છે ને એ તો ભાન નથી તો બે ભાનમાં ફરે છે બાપ ગાડી ચોર થઈને ફરે છે તે બાબાનું કારણ શું કે ખેતિયા એ તારો યજ્ઞ એક ઝાલો હતો ને એ તારો ઝાલિયો જગતમાં હવે નથી રહ્યો બાપે એ શું કયો છો બાપા આ ખેતિયા તારો ઝાલિયો છે ને લોરિયો મરી ગયો બાપે હા મારા ખેતા બાપાને મારી બાપવાની પુટહાવો વરતો હવે મારી બાપવાની બૂટ મારા બાપવાના ગુણનો કણાયન મારી બૂટ મારી બેલડી તે તો લઈ લીધો મારી બૂટ મારી બેલડી મારા ખેતિયાનો વૈષ્ણવ હર્યો બાપ એ કાનો અમે બે માણા મરી જઈશું ને તમારી વાહે વાઈસ નાખો વાળું સાહેબ 4 દીકરીઓ અને ખેતા બાપાએ પાણા એટલા પીર કરી માતાજી વારે બાજી તોડી એ દુનિયાની મનમાં દેવીના પગ પકડી અને એક દીકરો લીધો તો ને પણ એકે અને સાહેબ બધાને વાત કરું છું જે ભગવાન છે ને સાહેબ જેની માથે દુઃખ નાખે ને એની માથે હાવ ઢગલો જ કરી દેશે હો મારા બાપ પણ જેની માથે જેટલું દુઃખ નાખે ને બરોબર અને ભૂડા જો ભૂટ હું અમર કર્યો તો મેં ભૂટે કર્યો હા મારા બાબુ વાલા કુળમાં મારી મોટું બોલે હવે મારા ખેતિયા જો કદાચ તને એવું થતું હોય ને કે મેં આપેલો લઈ લીધો મને પાછું ખાધો
જા મારા ખેતી કદાચ તારા આ જગ છોડી તારો દીકરો વહી ગયો છે ને હે એ મારી બુટનો દીકરો હોય ને કોઈ દુનિયામાં બધી પાછો ન પડે બાપે પણ જા મારા ખેતી એ દુનિયામાં મારી બુટનો દીકરો છે ને કદાચ આ લોક છોડી બલકમાં વહી ગયો છે ને તો એક દીધો આ તારા દીકરાની દુનિયામાં જો અમર નામ ન કરી દઉં ને એ તો તમારા ખેતી તારા બાપાનું ખાધેલું મને બુટને મને બેલડીને હરાવ કરી બાપે પરવા ભવાના કુળનો પરવાલો તન વિહાપો મારો ચાલ્યો પણ દીકરા મારા રોતા નહીં અબજો જગતમાં મેં દેવીએ નથી લીધો પણ મારા રામની ઈડી આયુષ લીધી છે ને પણ દાવ ઘૂંટીને બેલડી એટલું કહું છું ત્યાં જગતમાં જોગ જાય જોગનો પાયો જાય પણ મારા ચાલ્યાને જો નિશાન જવા દઉં ને તો મને બુટને મને બેલડીને ખોટું બાપા વગાડી દો કાઈ વાંધો નહીં વગાડો તો અંદર રહી જતો મારો વાડના સુગ જાડવાનું તરફ મારી માત રે તલ બોલાવું એ મારી બધા ભુવા બેરાય છે પણ માતરી તુંય બેરી થઈ ગઈ પાણી મારી આપો બેઠી ધરતી માતે મારી જપોદરના જાણવાની દેવી આદિયા શક્તિ જાઓ જાઓ મારા સોહલા એ જાપોદરના દુઃખ જાણવે કદાચ તારી આદિયા શક્તિ અને તારી મેલડી બેઠી હોય ને એ મને સોહલા માગે એટલા વાળા જો પૂરા ન કરી દઉં ને તો જાપોદરના દુઃખ જાણવે મને આદિયા શક્તિને ખોટ પડે મારા સોહલા એ કદાચ કોઈ પૈસા વાળો માણસ હોય તો ધારે તો મોટો આબો ડુંગર ખેડી જાય પણ મારા જાપોદરના જુગ જાણવે મારી હવા વેતની એ તારી નાગડી જો બેલડી નો કોઈ રાપડો ખેડી જાય ને એ દુનિયામાં ડગલું ભરવા દો ભાઈકને બે ભરવા દો
એ મારા સોહલા તો જીપના ડોડવા બહાર કાઢી દો પરસડી મારી ડો નાખું ને તો તારી કારી નાગડી બેરડી બની દિશામાં તારું જમણું કાંડું ચાલ્યું છે એ કોક દી કેતો નહીં પણ કોક દી તો તારો બાપ અને તારો વટવાએ કદાચ જો મારી દેવીની ભક્તિ કરી હોય ને અને એના મુખે જો કદાચ મેં સાવડે જમી છે ને અને મારા દીકરા જો ખાઈને હરામ કરી જાવ ને એ તેથી તો મને મટુટી માલિકા મને સાવડે ને કાળો ડાઘ પડી જાય બાપે ઉપવાસ રાખી અને મારી દૈસામાંનો વિશ્વાસ રાખવાનો મારી બેટે કર્યો એ દુનિયાની માલિકા કદાચ જો દુઃખ પડે ને એ તમારા ઘરની માલિકા ગમે તે કદાચ કાર કંકાસ હોય ને પણ મને દૈસામાંને યાદ કરો ને અને ભલામણા જો આજ તમારા ઘરની માલિકા આવીને ઊભી ન રહી જાવ ને તો દુનિયાની માલિકા મને દૈસામાંને ખોટ પડી જાય બાપ
હોય ને